हेलो फ्रेंड्स, स्वागत है तमारू मारा किचन में। आज हूँ तमारा माटे कढ़ीनी रेसिपी लईने आवी छूं। कढ़ी तो आपणे अनेक प्रकारनी बनावता होईए छीए। आज આપણે ભીંડાની કઢી બનાવશું। જે લોકોને ભીંડો અને કઢી બંને પસંદ હોય એના માટે તો આ રેસિપી જન્નત છે। ચાલો ફટાફટ એની રીત જાણી લઈએ। એના માટે એક કડાઈમાં મેં 5 થી 6 મોટી ચમચી તેલ લીધું છે। એમાં અડધી ચમચી મેથીના દાણા, અડધી ચમચી રાઈ અને 5 ચમચી હિંગ ઉમેરી દેવાની છે। મેથી અને રાઈ કકડી જાય પછી અહીંયા મેં 200 ગ્રામ જેટલો કૂણો ભીંડો લીધો છે। એનો આગળ પાછળનો ભાગ કટ કરી વચ્ચે સ્લિટ કરી અને 1-1 ઇંચના ટુકડામાં કટ કરી લીધો છે। ભીંડાને આપણે ઉમેરી દઈશું અને આ ભીંડાને આપણે લાડ બળી જાય અને સરસ શેકાઈ જાય ત્યાં સુધી શેકવાનો છે। એમાં 5 થી 6 મીઠા લીમડાના પાન અને 2 લીલા મરચાંની ચીરીઓ ઉમેરી દઈશું। સાથે સાથે એમાં 5 ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું જેથી ભીંડાની લાર ફટાફટ બળી જાય। આ તમારા માટે એક નવીન ટિપ્સ છે। જ્યારે આપણે ભીંડો સાતરતા હોઈએ ત્યારે મીઠું નથી ઉમેરવાનું, એનાથી વધારે ચીકાશ પકડે। એના બદલે 5 ચમચીથી અડધી ચમચી હળદર ઉમેરી દેશો તો લાડ ફટાફટ બળી જશે અને ચીકાશ પણ નહીં રહે। અહીંયા આપણો ભીંડો લગભગ સંતળાઈ જવા આવ્યો છે। હવે એમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ, અડધી ચમચી तीखा લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે અને એને મિક્સ કરી 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે। હવે એમાં 5 ચમચી હળદર, મીઠું અને 5 ચમચી ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી દઈશું। અહીંયા એક બાઉલમાં મેં 3 ચમચી ખાટું દહીં અને 3 ચમચી બેસન લઈ એનો ઘોળ તૈયાર કરી લીધો છે। હવે એને આપણે ભીંડામાં ઉમેરી દેવાનું છે। આ વધેલું મિશ્રણ આપણે છાશ ઉમેરી રિન્સ કરી એ પણ ઉમેરી દઈશું। એકવાર આ મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈશું। હવે એમાં હજુ 1 બાઉલ જેટલી ખાટી છાશ ઉમેરવાની છે અને હવે સરસ રીતે મિક્સ કરી આ મિશ્રણને આપણે 4 થી 5 મિનિટ માટે ઉકાળવાનું છે। છેલ્લે 1 મિનિટ રહીએ ત્યારે 1 ચમચી નાની ખાંડ ઉમેરવાની છે। અહીંયા આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે। હવે કોથમીર ઉમેરી મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણી તૈયાર થયેલી ભીંડાની કઢીને એક સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। તો એકદમ ફટાફટ બની જતી અને યુનિક રેસિપી કઢીની ભીંડાની કઢી બનીને તૈયાર થઈ ગઈ છે। એને કોથમીરથી ગાર્નિશ કરી સર્વ કરીશું। પ્લેન રાઈસ, ખીચડી કે બાજરાના રોટલા સાથે આ કઢી ખૂબ જ સરસ લાગે છે। તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો। મારી આ રેસિપી પસંદ આવી હોય તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો ફરી મળીશું આવી નવી રેસિપી સાથે નવા વિડીયોમાં। ત્યાં સુધી આવજો।